न्यूज समाचार की शुरुआत करिए हेडलाइंस थी। विदेशी रोकाण आकर्षवामां गुजरात समग्र देश में अव्वल, कोरोना काल में सतत बीजा वर्षे पण मारी बाजी। आवतीकाले जोवा मळशे वर्षनुं पहेलुं चंद्रग्रहण, एक ज समयमां सुपरमून अने ब्लड मून जोवा मळशे। पीएम मोदी ना नेतृत्व में योजायेली हाई लेवल मीटिंग में सीबीआई ना नवा बॉस नी पसंदगी, त्रण नाम शॉर्ट लिस्ट। बात करी विगतवार समाचार नी ने शुरुआत करी अमदावाद थी, तो अमदावाद साइबर क्राइम ब्रांचे समाचार पत्रों मा नौकरी नी लालच आपी छेतरपिंडी आचरता आरोपी नी धरपकड़ करी छे। बन्ने पगे अपंग आरोपी विपुल भाई बोरसाड़िया अमरेली नो रहवासी छे, जे समाचार पत्रों मा आंगणवाड़ी केन्द्रों मा को ऑडिटर नी नौकरी नी लालच आपी छेतरपिंडी आचरतो हतो। आरोपी पासे थी पोलीसे मोबाइल, लैपटॉप, 26 चेको, अलग अलग 27 स्टेम्प अने 10 जेटला डेबिट तेमज क्रेडिट कार्ड जप्त करी वधु तपास हाथ धरी। एक तरफ देश में कोरोना वायरस ना केस में घटाड़ो थई रह्यो छे, परंतु म्यूकोरमाइकोसिस ना केस में वधारो थई रह्यो छे। एम्स ना डायरेक्टर डॉक्टर रणदीप गुलेरियाए सोमवारे कह्युं कि फंगस इन्फेक्शन संक्रामक रोग नथी, एटले के ते कोई संक्रमित व्यक्ति ना संपर्क में आवनार बीजा लोकोने थतो नथी। गुलेरियाए कह्युं कि अत्यार सुधीमां एवा कोई ज संकेत मळ्या नथी कि कोरोना नी त्रीजी लहेर नी बाळकों पर गंभीर असर नहीं थाय। अत्यार सुधी कहेवामां आवतुं हतुं कि त्रीजी लहेर में बाळकों ने सौथी वधारे असर थशे। देखा जा रहा है वो म्यूकरमाइकोसिस के केसेस देखे जा रहे हैं, ओकेजनली या रेयरली एस्पर्जिलस के केसेस भी देखे जाते हैं, जो लंग्स का अगर हम उनको किसी व्यक्ति का एक्सरे में दाग आए या हम सीटी स्कैन कराएं तो उसमें कैविटीज आ जाती हैं, उसमें एक क्लासिकल पिक्चर आती है जो हम कहते हैं ये इन्वेजिव एस्पर्जिलोसिस का के लक्षण है, और कई लोगों में कैंडिडा इन्फेक्शन भी देखा जाता है। कि अगर हम बात कर रहे हैं तो इट्स बेटर कि हम यूज़ करें करेक्ट नेम, क्योंकि ये कन्फ्यूजन हो जाता है, क्योंकि कई दफ़ा कुछ एरियाज में अगर फंगस ग्रो करे तो उसका कलर अलग लग सकता है, और उसको आप एक ही फंगस को अलग अलग कलर के नाम से लेबल करने से कन्फ्यूजन हो सकता है। ज़्यादातर अभी जो देखा जा रहा है वो म्यूकरमाइकोसिस है, ओकेजनली कैंडिडा इन्फेक्शन और एस्पर्जिलस इन्फेक्शन लंग्स में पाया जा रहा है। जैसे मैंने पहले भी कहा था, म्यूकर जो है एक फंगस इन्फेक्शन है जो मेनली सॉइल में देखा जाता है, एनवायरनमेंट में है, और इट इज़ नॉट अ कम्युनिकेबल डिजीज। थर्ड वेव में बच्चे ज़्यादा प्रभावित होंगे उससे, लेकिन अभी पेडियाट्रिक्स एसोसिएशन ने ये कहा है कि ये बिल्कुल भी तथ्यों पर आधारित नहीं है और बच्चों को इसे कोई खतरा नहीं होना चाहिए, इसलिए लोग पैनिक ना करें। तो अगर हम डेटा देखें फर्स्ट वेव का, सेकेंड वेव का, तो डेटा बहुत सिमिलर है, और ये यही दर्शाता है कि जो बच्चे हैं वो प्रोटेक्टेड रहते हैं, उनको कम इन्फेक्शन होता है, और अगर इन्फेक्शन भी होता है तो बहुत माइल्ड रहता है। और ये वायरस तो वही है, वायरस तो चेंज नहीं हुआ है, तो इसलिए ऐसा कोई लक्षण, ऐसा कोई इंडिकेशन नहीं है कि जो थर्ड वेव है उसमें बच्चों में ज़्यादा होगा। राजकोटना रसीकरण केन्द्र पर मोटी संख्या में भीड़ उमटी पड़ी थी। एपॉइंटमेंट नहीं लेवानी अफवाह थी आ भीड़ उमटी पड़ी थी। रेलनगर स्थित संतोषी नगर शाला केन्द्र में भीड़ उमटी पड़वानी घटना सामे आवी छे। लोको मोटी संख्या में उमटी पड़ता पोलिस बोलावी पड़ी थी और टोड़े टोड़ा उमटी पड़ता सोशियल डिस्टन्सनो पण भंग थयो हतो। कोरोना महामारी की बीजी लहर में सर्जायेली भयावह और चिंताजनक स्थिति पछी पण ग्राम्य विस्तारों में केटलाक लोको हजी सुधरवानुं नाम नथी लेता, एवी ज गंभीर स्थितिना दृश्यो गोधराना बे जुदा जुदा गाम में लग्न प्रसंगे योजायेला वरघोड़ा में जोवा मळ्या हता। वरघोड़ा में लोको मास्क वगर और सोशियल डिस्टन्सना धजागरा उड़ाड़ता वीडियो सोशियल मीडिया में वायरल थया हता। जो कि आ बाबते कांकळपुर पोलीसे वरराजाना माता पिता, डीजे संचालक सहित सामे गुनो नोंधी कार्यवाही शुरू करी छे। तो जूनीधरी गाम में लोको डीजे તાલે ઝૂમી ઉઠ્યા હતા। વરજા તેમજ અન્ય જાનૈયા તેમજ ડીજે સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અંગેનો
गुनो दाखल करवामां आवेल छे अने ते पैकीना 8 आरोपीओनी धरपकड़ करवामां आवेली छे अने बीजा अन्य आरोपीओ फूटेजना आधारे पकड़वा माटेनी तजवीज हालमां चालू छे। સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે। ગુજરાત યુનિવર્સિટીમાં 50% સ્ટાફ અને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે માટેનો લેવાયેલા નિર્ણય માટે વર્ક ફ્રોમ હોમ જેવા નિર્ણયો લંબાવવામાં આવ્યા છે। યુનિવર્સિટીએ પરિપત્ર જાહેર કરી 28 મે સુધી નિયમને લંબાવ્યા છે। બીજી લહેર ખૂબ જ ઘાતક હતી, જેના કારણે આ નિર્ણયો લેવાયા હતા અને ગુજરાત યુનિવર્સિટીમાં પણ કોરોનાના ઘણા કેસ જોવા મળ્યા હતા। જી હા દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાત યુનિવર્સિટી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં વર્ક ફ્રોમ હોમ અને 50% સ્ટાફના નિયમનો લંબાવવામાં આવ્યો છે। આ અગાઉ બીજી લહેર ખૂબ જ ઘાતક સાબિત થઈ રહી હતી, તે માટે ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો કે ત્યાં ગાડીના સ્ટાફમાં 50% સ્ટાફ જ કામ કરશે અને વર્ક ફ્રોમ હોમ જેવી સ્થિતિ ત્યાં ગાડી બનાવવામાં આવી હતી। ત્યારે યુનિવર્સિટીએ પરિપત્ર જાહેર કરી 28 મે સુધી આ નિયમને લંબાવી દીધો છે। તો બીજી લહેર ખૂબ જ ઘાતક હતી, જેના કારણે આ નિર્ણય લેવાયો હતો। તો ગુજરાત યુનિવર્સિટીમાં પણ કોરોનાના ઘણા કેસ જોવા મળ્યા હતા। ગુજરાત યુનિવર્સિટીમાં કાર્ય કરતા ઘણા પ્રોફેસરો અને ઘણા અન્ય લોકો પણ કોરોનાથી સંક્રમિત થયા હોવાનું સામે આવ્યું હતું। ત્યારબાદ બીજી લહેર ઘાતક સાબિત થઈ રહી હતી, તે માટે ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં વર્ક ફ્રોમ હોમ અને 50% સ્ટાફના નિયમો કરવામાં આવ્યા હતા, જે હવે 28 મે સુધી લંબાવી દેવામાં આવ્યા છે। સમાચારમાં આગળ વાત શિક્ષણ જગતને લઈને જ કરીએ તો ધોરણ 10માં માસ પ્રમોશન બાદ હવે નવા વર્ગો વધારવાની તજવીજ શરૂ કરી દેવામાં આવી છે। જી હા દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે ધોરણ 10માં માસ પ્રમોશન સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે। ત્યારબાદ હવે હાઈસ્કૂલોમાં નવા વર્ગો વધારવાની તજવીજ શરૂ કરી દેવામાં આવી છે। શાળા કમિશનર કચેરીએ ધોરણ 9-12ના હયાત વર્ગોની વિગત મંગાવી હતી અને ત્યારબાદ 1 જૂનથી 31 જુલાઈ સુધીમાં ઓનલાઈન અરજી કરવા શિક્ષણ બોર્ડ દ્વારા જાહેરાત કરાઈ છે। જો વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો હશે તો એક વર્ગમાં 60 વિદ્યાર્થીઓની છૂટછાટ પણ અપાશે। જી હા દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આ અગાઉ ગુજરાત સરકાર દ્વારા ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપવા માટેની જાહેરાત કરવામાં આવી હતી। ત્યારબાદ ધોરણ 10માં માસ પ્રમોશન મળ્યા બાદ હવે હાઈસ્કૂલોમાં નવા વર્ગો વધારવાની તજવીજ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં શાળા કમિશનર કચેરીએ ધોરણ 9-12ના હયાત વર્ગોની વિગત પણ મંગાવી લીધી છે। જી હા, શાળાઓ પાસેથી આ વિગતો મંગાવી લેવામાં આવી છે। તો 1 જૂનથી 31 જુલાઈ સુધીમાં ઓનલાઈન અરજી કરવા શિક્ષણ બોર્ડ દ્વારા જાહેરાત પણ કરી દેવામાં આવી છે। જો વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો હશે તો એક વર્ગમાં 60 વિદ્યાર્થીઓની પણ છૂટછાટ આપવામાં આવશે। સમાચારમાં આગળ વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાની તળેટી ગામની યુવતીનો એક મામલો સામે આવ્યો છે। યુવતીના ન્યૂડ ફોટા અને ક્લિપ વાયરલ કરવાની ધમકી આપી હતી, જે kishorkaka1990@gmail.com ઉપરથી ઈમેલ આવ્યો છે અને ઈમેલમાં ન્યૂડ ફોટા અને ક્લિપ યુવતીને મોકલાયા છે। જી હા દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે મહેસાણાનો એક આ નાજુક મામલો સામે આવ્યો છે, જેમાં તળેટી ગામની યુવતીનો આ મામલો છે, જેમાં યુવતીના ન્યૂડ ફોટા અને ક્લિપ વાયરલ કરવાની ધમકી આપવામાં આવી હતી અને ન્યૂડ ફોટા અને ક્લિપ વાયરલ કરવાની ધમકી આપતા ઈમેલ દ્વારા તેને આ ફોટા મોકલવામાં આવ્યા હતા, તેના ફોટા અને વિડીયોઝ મોકલવામાં આવ્યા હતા, જેમાં ઈમેલ આધારે ફરિયાદ નોંધી દેવામાં આવી છે। મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ નોંધવામાં આવી છે। જી હા દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે મહેસાણા ગામની યુવતીના ન્યૂડ ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી તેને આપવામાં આવતા તેના દ્વારા મહેસાણાની પોલીસ સ્ટેશનની અંદર આ ઈમેલના આધાર ઉપર ફરિયાદ નોંધી દેવામાં આવી છે। સમાચારમાં આગળ વાત કરીએ તો આ મહેસાણાની જ વાત છે અને હવે વાત કરીએ અમદાવાદ શહેરની, તો સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે રેમડેસિવિર ઇન્જેક્શનની કાળાબજારી કરતા નર્સ સહિત 5 આરોપીને ઝડપી પાડ્યા છે। ડમી ગ્રાહક બનીને 2 કિશોર, 1 નર્સ અને અન્ય 2 આરોપી સહિત કુલ 5 આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા છે। જુહાપુરા ખાતે આવેલ આમીન ખાતુના હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતી મહિલા અન્ય ઇસમો અને કિશોરની મદદથી 20,000માં ઇન્જેક્શનનો કાળો કારોબાર કરતી હતી, જે આરોપીઓની એસઓજીએ ડમી ગ્રાહક બનીને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે।
ઇન્જેક્શનની કાળાબજારી કરતી નર્સ સહિત ચાર આરોપીઓ છે તેઓની ધરપકડ કરવામાં આવી છે. એસઓજીએ ડમી ગ્રાહક બની આ ચારેય આરોપીઓ છે તેઓની ધરપકડ કરી હતી અને મુખ્ય આરોપી નર્સ છે તેની પણ ધરપકડ કરી હતી. બે રેમડેસિવિર ઇન્જેક્શન છે તે પણ જપ્ત કર્યા હતા અને વધુ તપાસ છે તે હાથ ધરી છે. કેમેરામેન ગજરાજસિંહ સોલંકી સાથે રિપોર્ટર દીપક મકવાણા અમદાવાદ. વધુ સમાચાર જોઈશું એક બ્રેક બાદ. કુંડળીના પ્રથમ ભાવ પર વિશેષ ચર્ચા. શું છે આપનો સ્વભાવ અને સ્વભાવના કારણે શું થશે જીવનનું પરિવર્તન? મેષથી કન્યા રાશિના જાતકો માટે જાણો ભાગ્યગાથામાં કાર્તિકભાઈ શાસ્ત્રી સાથે. તારીખ 25/5/2021 ને મંગળવારના રોજ બપોરે 3:30 કલાકે માત્ર ગુજરાત ન્યૂઝ પર, ચેનલ નંબર 264. What does it take to make a perfect outfit? Precision. Make precision your tool. Join fashion design at Bharat University, Vadodara, Gujarat. બ્રેક બાદ આપનું સ્વાગત છે અને સમાચારમાં આગળ વાત કરીએ સ્વાસ્થ્ય વિભાગની, તો ગુજરાતમાં સૌ પ્રથમવાર ધન્વંતરી કોવિડ હોસ્પિટલમાં કાર્યરત 200થી વધુ હેલ્થ સેન્ટર વર્કર્સ માટે 7 દિવસની તાલીમ આપવામાં આવશે. આ તાલીમમાં કોરોના સંલગ્ન તમામ વિકટ પરિસ્થિતિઓ અને આઈસીયુ કેર મેનેજમેન્ટ પર ભાર મૂકવામાં આવ્યો છે. એક તબીબ એક કોવિડ હોસ્પિટલનું સંચાલન કરી શકે તે માટે સક્ષમ તેમને અહીં બનાવવામાં આવે છે. કોવિડ-19 મહામારી એના બીજા ચરણમાં થોડો પોરો ખાઈ રહી છે ત્યારે ગુજરાત યુનિવર્સિટી અને DRDO હોસ્પિટલ, ધન્વંતરી હોસ્પિટલના આ પ્રાંગણમાં ગુજરાતભરમાં પહેલી વખત અને સૌના માનનીય એવા હિમાંશુભાઈ પંડ્યા, આપણા વાઇસ ચાન્સલરશ્રીના સંયુક્ત વિચારોથી આજે આ એક 7 દિવસની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં 30 કરતાં વધારે વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો આવી અને આ જે યોગ્ય યોદ્ધાઓ છે અંદર જે કામ કરી રહ્યા છે એ મારા ડૉક્ટર મિત્રોની સાથે ચર્ચા કરશું, વિમર્શ કરશું. કોરોના બાદ હવે મ્યુકરમાઇકોસિસ મહામારી રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં પડકારરૂપ બની રહી છે. રાજકોટ સિવિલમાં હાલ 550 જેટલા દર્દી સારવાર હેઠળ છે, જે પૈકી અત્યાર સુધીમાં ફંગસ ઇન્ફેક્શનને લગતા 200 જેટલા ઓપરેશન થઈ ચૂક્યા છે. ઓપરેશન બાદ કુલ 75 જેટલા સેટલ્ડ દર્દીને સમરસ હોસ્ટેલમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. આ મહામારી વચ્ચે સારા સમાચાર એ પણ છે કે મ્યુકરમાઇકોસિસમાં પણ હવે ઓપીડી તેમજ ઇન્ડોર કેસ પણ ગત સપ્તાહ કરતા થોડા ઘટી રહ્યા છે. તેથી કલેક્ટરે પણ મીડિયા સાથે વાતચીતમાં કહ્યું હતું કે આગામી 2-3 સપ્તાહમાં કેસોની સંખ્યા સ્ટેબલ થઈ જશે તેવી આશા રાખીએ છીએ. હાલ તો રોજના 10-15 મહત્તમ ઓપરેશન કરવામાં આવી રહ્યા છે. રાજકોટ સિવિલમાં 550 પૈકી 200 દર્દીની સર્જરી થઈ ચૂકી છે, તે બાદ કરતા 320 દર્દી એવા છે કે જેના ઓપરેશન હજુ બાકી છે. કોવિડમાં ખાસ રાજકોટ સિટી અને રાજકોટ રૂરલમાં આપણે એમ કહી શકીએ કે ડીપ સ્ટેજ પર આપણે આવી ચૂક્યા છે. ટોટલ નંબર ઓફ કેસોમાં જે ડેઈલી નવા કેસોમાં ઘટ છે અને ઇનપેશન્ટ આઉટપેશન્ટ બંનેમાં ઘટ છે, એટલે અત્યારે બેડ્સ અવેલેબિલિટી વગેરે માટે કોઈ ઇશ્યુ નથી. ઇવન વેન્ટિલેટરી બેડ્સ પણ ઇનફ નંબર્સમાં અવેલેબલ છે અને એ ધીમે ધીમે આનું ઓછું થતું જાય છે, એ સારા સમાચાર આપણા માટે છે. મ્યુકોરમાઇકોસિસ માં રાજકોટમાં મોટી સંખ્યામાં દર્દીઓ છે. મોટાભાગના કોસ્ટ કરતાં વધારે પેશન્ટો ત્યાં દાખલ છે
અને જે પોસ્ટ ઓપરેટિવ જે ઓપરેશન પછી જે સેટલ થયેલા પેશન્ટ્સ માટે સમરસ હોસ્ટેલમાં પણ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. ગઈકાલ નાઇટ સુધી ત્યાં 75 જેટલા પોસ્ટ ઓપરેટિવ પેશન્ટ્સ અત્યારે રિકવર સારી રીતે રિકવર કરે છે. મ્યુકોરમાઇકોસિસ માટે જે એમ્ફોટેરિસિન બી ની જે ઇન્જેક્શન છે એમાં 2-3 દિવસ જથ્થો ઓછો આવતો હતો, પણ આજે સારી સંખ્યામાં રાજકોટના બધા પ્રાઇવેટ હોસ્પિટલોમાંથી આજે 150 જેટલા ઇન્ડેન્ટ કરેલા છે પેશન્ટ્સ માટે, અને લાયોફિલાઇઝ્ડ એમ્ફોટેરિસિન બી એનો જથ્થો આજે મળી ચૂક્યા છે. અને ઇન્ડેન્ટ પાસ થાય બધા પેશન્ટના કાગળો વગેરે એક્સપર્ટ કમિટી ચેક કરી પાસ થાય પછી એ લોકોને ફાળવણી આજે કરવામાં આવશે. અને ગવર્મેન્ટ હોસ્પિટલ્સ માટે પણ એમ્ફોટેરિસિન બી લાયોફિલાઇઝ્ડનો જથ્થો છે. કોરોના મહામારીએ સમગ્ર વિશ્વને બાનમાં લીધું છે. આવા કપરા સમયમાં આશા વર્કર અને ફેસિલિટેટર બહેનો જીવની પરવા કર્યા વગર ફ્રન્ટલાઇનના વોરિયર્સ બનીને છેલ્લા 1.5 વર્ષથી સેવા આપી રહ્યા છે. આ જીવલેણ બીમારી વચ્ચે પણ અઠવાડિયાના 7 દિવસ કોરોનાને લગતી નિષ્ઠાપૂર્વકની કામગીરી કરી હોવા છતાં સરકાર દ્વારા કામગીરીના બદલામાં આશા વર્કરને 33.33 અને ફેસિલિટેટરને રોજના 16 રૂપિયા જેટલું વળતર ચૂકવી મજાક કરી રહી છે, જેને લઈ આજરોજ મહિલા શક્તિ સેના દ્વારા ખેડા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને પગાર વધારો ભથ્થા સહિતની માંગણીઓ પૂરી કરવા માટે માંગ કરવામાં આવી છે. અમે છેલ્લા 2 વર્ષથી કોરોના મહામારીમાં કામ કરી રહ્યા છીએ, પણ અમને એની સામે 1000 રૂપિયા વળતર ચૂકવવાનું રજૂઆત કરી હતી. તે શરૂઆતમાં 3 મહિના 1000 રૂપિયા મળ્યા અમને, એના પછી અમને હમણાં કંઈક આપ્યું છે વળતર, પણ 300 રૂપિયા લેખે આપ્યા છે, 1000 રૂપિયા અમને મળ્યા નથી. 33 રૂપિયા લેખે અમને પગાર આપ્યા છે. એમાં અમારે મહામારીમાં કામ કરવાનું હોય છે, એમાં એની સાથે અમને નહીં સેનિટાઈઝર, માસ્ક, ગ્લોવ્સ કશું આપવાના આવતું નથી. વધુ સમાચાર જોઈશું એક બ્રેક બાદ. ક્રિએટ અ સ્પેસ ધેટ ટેલ્સ યોર સ્ટોરી બિફોર યુ ઇવન સે અ વર્ડ. Join Architecture and Interior Design at Paral University, Vadodara, Gujarat. બ્રેક બાદ આપનું સ્વાગત છે અને સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદ શહેરની, તો અમદાવાદ સાયબર ક્રાઇમે હાઈ પ્રોફાઇલ યુવતી સાથે શારીરિક સંબંધ બાંધવાની લાલચ આપી છેતરપિંડી આચરતા આરોપીની ધરપકડ કરી છે. ન્યૂઝપેપરમાં બોડી મસાજની રિક્રુટમેન્ટની જાહેરાત આપી આરોપીઓ હાઈ પ્રોફાઇલ યુવતીઓ સાથે શારીરિક સંબંધ બાંધી પૈસા કમાવવાની લાલચ આપતા હતા અને લાખો પૈસા કમાવવાની લાલચ આપી પ્રથમ રજિસ્ટ્રેશન ફી પેટે 1000 રૂપિયા 2 યુવતી સહિત 8 આરોપીઓની ગેંગ પૈસા પડાવી લેતા હતા, જે અંગે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાતા યુવતી સહિતની ગેંગની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તેઓને હાઈ પ્રોફાઇલ લેડી સાથે મીટિંગ કરાવવા અને મસાજ કરાવવાના બહાના હેઠળ 24,550 રૂપિયાનું ફ્રોડ થયેલું, જેથી તેમની ઉપરોક્ત મુજબની ફરિયાદ હકીકત લીધેલી, જે અનુસંધાને સ્વદેશી જાડેજા અને રાહુલ બારિયા નાઓને અમદાવાદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતેથી ટ્રાન્સફર વોરંટ લાવેલા અને સદર ગુનાના કામે અટક કરવામાં આવેલા. આ ગુનાના કામે અટક કરી સ્વદેશી જાડેજા અને રાહુલની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા અને સઘન પૂછપરછ કરતા તેમાં રિયા અગ્રવાલ, અનુરાધા નાગલે, દાનિશ અલ્લા રખો, હર્ષ જોશી અને તારુલ અશોકકુમાર સુબોધ નાઓનું ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવેલ. આમની અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન પોલીસ દ્વારા રિયા, અનુરાધા, દાનિશ અલ્લા રખો, હર્ષ અને તરલ જોશીની અટકાયત કરેલ છે અને હાલ ગુનાની તપાસ ચાલુમાં છે.
અમદાવાદની હોટલમાં મંગેતર અને ત્યારબાદ પ્રેમિકા સાથે રંગરેલી મનાવતો યુવક ઝડપાઈ ચૂક્યો છે. પ્રેમિકાએ અન્ય યુવતી સાથે યુવકને ઝડપી પાડી મણિનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. ગોમતીપુર વિસ્તારમાં રહેતો ફઝલ ઉર્ફે આરિફ ખાન પઠાણની મણિનગર પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ગઈકાલ તારીખ 23/5/21 રોજ આ કામના ફરિયાદી શ્રી પોસ્ટે આવેલા મણિનગર પોલીસ સ્ટેશન ખાતે આવી તેઓએ ફરિયાદ આપેલ કે એમનો આશરે 3 વર્ષ પહેલાંથી એક આરિફ ખાન નામના ભાઈ સાથે પ્રેમ સંબંધ હતો અને તે આરિફ ખાન નામના માણસે તેમને લગ્ન કરવાની લાલચ આપી અમદાવાદની અલગ અલગ હોટલોમાં લઈ જઈ, ખોખરા, કાગડા પીઠણ, મણિનગર તરફની હોટલોમાં લઈ જઈ તેમને લગ્ન કરવાના બહાને અને લગ્ન કરવાનો લાલચ આપી તેમની સાથે અવારનવાર શરીર સંબંધ બાંધેલ છે. જે બાબતની ફરિયાદ તેઓએ આપતા આ કામના આરોપી આરિફ ખાન પઠાણને કસ્ટડીમાં લીધેલ છે. તેઓની કોરોનાની ટેસ્ટ કરાવેલ છે અને ત્યારબાદ તેઓની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદના સાઉથ બોપલની રિયલ એસ્ટેટની અનેક મોટી સ્કીમોમાં બિલ્ડર તથા રોકાણકારો વચ્ચેની કડી બનેલા દલાલ અશેષ અગ્રવાલ અચાનક ગુમ થવાની ઘટના બનવા પામી છે, જેને લઈને ચિંતા બાદ શરૂ કરી તો બીજી તરફ કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી અશેષ ભાગી ગયો હોવાનું પોલીસને શંકા છે. તો સાથે જ બ્રોકર અશેષ અગ્રવાલ સાથે રોકાણકારોમાં IAS અને IPSના કરોડો રૂપિયાનું રોકાણ થયું હોવાનું ખુલવા પામ્યું છે, જેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં જે ગુમ જાણ દાખલ થઈ છે તે દિશામાં અશેષ અગ્રવાલને એની શોધખોળ થાય એના માટે પહેલા તો પ્રાયોરિટી તપાસ ચાલે છે. એમનો જજીસ બંગલો 4 રસ્તા પાસેથી એમની બલેનો બ્લુ કલરની જે GZ01HZ2064ની એક ગાડી મળી આવી છે, જે આપણે તપાસના કામે લીધેલ છે. અને એમના 2 એપલના ફોન છે જે પણ મળી આવ્યા છે, જેમાં 1 સિમ કાર્ડ છે. એમના ટેકનિકલ સર્વિસના આધારે બીજા 3 નંબરો મળ્યા છે. અત્યારે સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો નિર્માણ ન્યૂઝ.